पाश्चात्यो दिशतारि जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरवृंद। हरे कृष्णा। हरे कृष्णा हरे जिनेश प्रभु, कृष्णा। सुरक्षा हरे माता जी। कृष्ण माता जी, हरे कृष्ण। हरे कृष्णा बेना जी, ज्योति जी, नयना जी, हीना पटेल जी, राहुल जी। हरे कृष्णा, वेलकम, खूब खूब स्वागत है। हरे कृष्णा। हरे कृष्णा। नैया माता जी, हरे कृष्णा। हरे कृष्णा। हरे कृष्णा। तो शुरुआत करिए। श्री श्री राधा गोविंद नाथ चरणों में वंदन करी भगवान शाश्वत भक्त एवं अर्जुन जी, शिला प्रभुपाद जी, परम पूज्य जयप्रताप स्वामी महाराज, परम पूज्य नामदास प्रभु जी ने वंदन કરીને આજના સેશનની શરૂઆત કરીએ ખૂબ જ ભાવપૂર્વક પ્રાર્થના સાથે। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्री चैतन्य मनोविष्णु स्थापितं येन भूतले स्वयं रूप कदाचित् ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुक्तापदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगररघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश। हे कृष्णा करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरे वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथ राज श्रीमद् भागवतम भगवत गीता की जय, सद्गुरुदेव की जय। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा, वेलकम। તમારા બધાનો હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન વતીથી। તો શરૂઆત કરીએ આજના અધ્યાયની। તો બોલો કોના કોના દર્શન થઈ રહ્યા છે આપણને પિક્ચર્સમાં? નીચેના પિક્ચરમાં કોના દર્શન થઈ રહ્યા છે? शिला हरे प्रभु। कृष्ण। શ્રીલા પ્રભુપાદજી તો ભગવાનના શુદ્ધ ભક્ત હોય એ આપણને પૂર્ણ પુરુષોત્તમ કોણ છે એમની પાસે લઈ જઈ શકે, એમના વિશેનું જ્ઞાન આપણને આપી શકે। ઓકે, તો ઉપરના પિક્ચરમાં ભગવાનના સરસ મજાના આપણને દર્શન થઈ રહ્યા છે। તો આજનો અધ્યાય 15મો, જેનું નામ છે પૂર્ણ પુરુષોત્તમ યોગ, જે ઘણા બધા લોકો એનું પારાયણ રોજ કરતા હોય છે। અને અત્યારે જ થોડાક સમય પહેલા જ અત્યંત પાવન એવો કયો મહિનો પસાર થયો છે? અધિક માસ। અધિક માસ, જેને ભગવાને પોતાનું નામ આપેલું છે પુરુષોત્તમ માસ। તો ત્યારે આપણે જોઈ ગયા હતા કે જે કંઈ પણ સ્પિરિચ્યુઅલ એક્ટિવિટીઝ કરતા હોઈએ તો એનો ફળ કેટલો હોય છે, 1000 ગણો એનો ફળ હોય છે। આપણે ત્યારે પુરુષોત્તમ યોગ નામનો આજે 15મો અધ્યાય છે એનું પારાયણ રોજ કરતા હતા। ઘણા બધા લોકો તો ડેલી બેઝ ઉપર કરતા હોય છે। તો જોઈએ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અત્યારે 15મા અધ્યાયમાં આવી ગયા છે। તો 14મા અધ્યાયમાં ગઈકાલના અધ્યાયમાં જ્ઞાન આપ્યું હતું ગુણો વિશે। ઓકે, કયા કયા ગુણો ભણ્યા છે કાલના અધ્યાયમાં?
હરે કૃષ્ણ. હરે કેટલા કૃષ્ણ ગુણો છે માતાજી. પ્રકૃતિના? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. 3 ગુણો છે, સત્વ ગુણ, ત્રણ ગુણો. રજો ગુણ અને તમો ગુણ. યસ. તો આપણે ભણી ગયા હતા ત્રણેય ગુણો વિશે ડિટેલમાં ભગવાને બતાવ્યું હતું કે ત્રણેય ગુણના પરિણામ કેવા છે. ઓકે, મને જણાવો કે આપણે જોઈ ગયા હતા ત્રણ ગુણ આપણને બાંધે છે. સત્વ ગુણ સોનાની સાંકળ છે, તો કઈ વસ્તુઓથી બાંધી દે છે આપણને? સુખ અને જ્ઞાનથી બાંધે છે. સુખ સંગીનો જ્ઞાન સંગી. સુખ અને જ્ઞાનથી આપણને સત્વ ગુણ છે એ બાંધી દે છે. પછી જોઈ ગયા હતા કે રજો ગુણ એ રૂપાની સાંકળ છે, તો કેવી રીતે બાંધી દે છે આપણને? કઈ વસ્તુથી બાંધે છે? સકામ કર્મથી બાંધે છે. કામ કર્મથી બાંધી દે છે. અને તમો ગુણ જે લોઢાની સાંકળ છે, એ પ્રમાદ અને આળસને કારણે નિમ્નતર યોનિમાં જન્મ લેવામાં મજબૂર કરે છે. એક્ઝેક્ટલી. તો એ તો અજ્ઞાનતાથી ભરપૂર છે. તમો ગુણ છે, ખબર જ નથી વ્યક્તિને મારા માટે શું સારું છે, ખરાબ છે, કરવું શું જોઈએ, કાંઈ જ ત્યાં ખબર નથી. અજ્ઞાનતા છે અને ઉન્માદ, નિદ્રા, આળસ એના પરિણામો છે. ઓકે, તો આપણે ગતિ વિશે અત્યારે માતાજીએ જણાવી દીધું તમો ગુણના. તમે મને જણાવો સત્વ ગુણમાં ગતિ કયા લોકમાં થાય છે, રજો ગુણમાં કયા લોકમાં અને તમો ગુણમાં? બોલો. મૃત્યુ પાછળ ગતિ ક્યાં થાય છે જણાવ્યું હતું ગઈકાલના અધ્યાયમાં. હરે કૃષ્ણ. સત્વગુણમાં મહર્ષિઓને અને ઉચ્ચ લોક ને સત્યલોકમાં ઉચ્ચ લોકમાં થાય છે. સત્વગુણમાં મૃત્યુ થયું હોય તો ઉચ્ચ લોકમાં થાય છે. લોકની પ્રાપ્તિ થાય છે. ઓકે, રજોગુણમાં થાય તો ક્યાં ગતિ થાય છે? ગઈકાલના અધ્યાયમાં ભણી ગયા છે. અહીંયા જ પૃથ્વીલોક ઉપર. પૃથ્વી ગ્રહ ઉપર. યસ. અને તમો ગુણમાં અધમ યોની પ્રાપ્ત થશે. નિમ્નતર નિમ્નતર યોનિમાં જઘન્ય ભગવાને કીધું હતું નરક લોકમાં આપણને જન્મ લેવું પડે છે. તો જોઈ ગયા છે આપણે કે કયા ગુણમાં અવસ્થિત કાર્ય કરીએ તો આપણી ગતિ કેવી થાય છે. તો ત્રણેય ગુણ વિશે ભણ્યા છીએ, પરંતુ ભગવાન જે આપણને કહી રહ્યા છે અર્જુનજીના મારફત, ગુણાતીત આપણે થવાનું છે, ગુણોથી પર થવાનું છે, તો ભગવાનના ધામમાં આપણને એન્ટ્રી મળે. હવે ધામ વિશે આપણે ડે 1 થી સાંભળતા આવ્યા છીએ. તો આ જે અધ્યાય છે અહીંયા ભગવાન પોતાના ધામ વિશે આપણને જણાવવા જઈ રહ્યા છે. તો જેના દ્વારા આપણે ઈચ્છા તો કરીએ કે હા અહીંયા જોઈએ આપણે આ અધ્યાયમાં જે ભગવાન આપણને જણાવશે કે આપણે બધા ક્યાં છીએ, અહીંયા ભૌતિક જગતમાં, અને ભગવાનનો ધામ ક્યાં છે? તો આધ્યાત્મિક જગતમાં ભગવાનનું ધામ આવેલું છે. તો આપણે જાણીએ કે ભગવાનનો ધામ કેવો છે, તો આપણા મનમાં આપણે ઈચ્છા કરીએ કે આ ભૌતિક જગતમાં મારું ઠેકાણું નથી, અહીંયા તો ટેમ્પરરી આવ્યા છીએ, ભાડાનું મકાન છે, આજે શરીર મળેલું છે. ભાડાના મકાનમાં કેટલા વખત સુધી રહીએ છીએ આપણે? ભાડાના મકાનમાં આપણને ખબર હોય છે ને કે બસ 11 મહિનાનું કોન્ટ્રાક્ટ છે. આપણને ખબર હોય છે કે બસ 11 મહિના થયા એટલે મારે તો હવે નવું મકાન શોધવું પડે. સેમ વે અહીંયા આ ભાડાના મકાનમાં કેટલા સમય છે આપણને એ પણ જ્ઞાન નથી. તો આપણે ઈચ્છા તો ડેવલપ કરીએ કે આ જયારે અહીંયા ભૌતિક જગતમાં શરીર દેહ ત્યાગ કરીએ એના પાછળ ભગવાનના ધામમાં આપણને એન્ટ્રી મળે. એટલા માટે પોતાના ધામનું વર્ણન એવું સુંદર અધ્યાય આજનો છે. શરૂઆત કરીએ આજના અધ્યાયની. અધ્યાય 15મો અને શ્લોક 1. શ્રી ભગવાન વાચ ऊर्ध्वमूलम् अधशाखम् अश्वत्थं प्राहुरव्ययम् छन्दांसि यस्य पर्णानि यस्तं वेद स वेदवित्. ભગવાન શરૂઆત જ કરી રહ્યા છે આ અધ્યાયની ઊંધા વૃક્ષથી. એ એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે જેના મૂળ ઉપર છે અને શાખાઓ નીચે. તો ઊંધા વૃક્ષથી શરૂઆત કરી રહ્યા છે આજનો અધ્યાયની. પછી આગળ કહી રહ્યા છે કે પાંદડા શું છે? આ જે વૃક્ષ છે એના પાંદડા છે વેદ મંત્રો, અને જે મનુષ્ય વૃક્ષને જાણી લે છે ને તે વેદોનો જ્ઞાતા છે. તો અલગથી પછી વેદો ભણવાની આવશ્યકતા રહેતી નથી. કોના માટે? જે જાણી લે કે આ જે વેદ મંત્રો, વેદોનો સાર જે છે એને જો જાણી જઈએ તો બીજા જ અધ્યાયમાં જેમ જણાવ્યું હતું કે જે હેતુઓ
મોટા જળાશયથી સિદ્ધ થાય છે, નાના નાના કુવાઓથી જે સિદ્ધ થાય છે એ મોટા જળાશયથી સિદ્ધ થાય છે. જો આપણે જાણી જઈએ કે વેદોનો સાર શું છે તો પછી અલગથી વેદો ભણવાની કોઈ આવશ્યકતા રહેતી નથી. તો જે જાણી જાય કે ભગવાન કૃષ્ણને જાણવું, જ્ઞેય, જ્ઞેય વિશે આપણે 13મા અધ્યાયમાં ભણી ગયા હતા કે જ્ઞેય શું છે? જ્ઞાનનો ઉદ્દેશ્ય. કોને જાણવું છે? તો ભગવાનને જાણવું, કૃષ્ણને જાણવું એ જ્ઞાનનો ઉદ્દેશ્ય છે. આ જો જાણી જઈએ તો વેદોનો આશય સિદ્ધ થઈ જાય છે. તો ઊંધા વૃક્ષની વાત કરી રહ્યા છે. શું કામ? કારણ કે આપણે બધા અહીંયા ભૌતિક જગતમાં છે અને ભગવાનનો એક ઊંધો વૃક્ષ ક્યારે હોય? જ્યારે સીધો વૃક્ષ છે તો જ ઊંધો વૃક્ષ, એટલે કે પરાવર્તનની વાત કરી રહ્યા છે કે આ વૃક્ષ આપણે અહીંયા ભૌતિક જગતમાં છે ને તો આ પરાવર્તન છે, આધ્યાત્મિક જગતનું અહીંયા પરાવર્તન છે. કોઈ સીધો વૃક્ષ હોય તો એનું પરાવર્તન આવે ને, તો સીધો વૃક્ષ છે કયો છે? ભગવાનનું જે ધામ છે એનું જ અહીંયા પરાવર્તન છે, રિફ્લેક્શન અહીંયા ભૌતિક જગતમાં જોવા મળે છે. તો ઊંધા વૃક્ષથી વાત કરી રહ્યા છે, શરૂઆત કરી રહ્યા છે આ અધ્યાયની. તો તમે મને જણાવો કે આવો ઊંધો વૃક્ષ ક્યારે તમે જોયું છે? ન્યૂ પાર્ટિસિપન્ટ્સ ખાસ કરીને જણાવો. ઊંધા વૃક્ષને જોયું છે ક્યારે? હિના પટેલજી, મીનાબા ઝાલાજી, નયનાજી, પૂજાજી, જોયું છે ક્યારે? રાહુલ પ્રભુજી, પાણીમાં જોયું છે? ઓકે, પાણીમાં પણ છે. પાણીમાં હોય તો જયારે આપણે એમ હોય વૃક્ષનું ત્યારે આપણને દેખાય ને કે ઊંધો છે. ઓકે, હજી કઈ સિચ્યુએશનમાં આપણને જોવા મળે ઊંધો વૃક્ષ? નથી ખ્યાલ કોઈને? અહીંયા જો પિક્ચરમાં નાના હતા આપણે ત્યારે જયારે કોઈ વૃક્ષ ઉપર આમ ઊંધા લટક્યા હોઈએ, દાણા કીડાની જેમ ઊંધા લટકી, તો ત્યારે આપણને દેખાય ને કે મૂળ છે એ ઉપર છે અને ડાળીઓ ક્યાં છે તો નીચે છે, આવું દેખાય છે ને. પરંતુ કેવું છે કે આ બંને સિચ્યુએશનમાં આપણને ખબર હોય છે કે આપણે ઊંધા લટક્યા છે ને અથવા તો પરાવર્તન છે ને એટલે ઊંધો દેખાઈ રહ્યો છે. તો એ સમજવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે અહીંયા આપણે પરાવર્તનમાં છીએ ને તો ઓરિજિનલ વૃક્ષ પણ છે, તો ત્યાં જવા માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. એને સમજાવવા માટે એક હજી પણ સુંદર એનોલોજી આ પિક્ચરમાં આપેલી છે. જણાવો, આ પિક્ચરને જોઈને શું સમજી શકાય છે? હરે કૃષ્ણ. એક પિક્ચર છે ને આપણી સમક્ષ. એક મકાન ટેકરા ઉપર છે અને એ મકાનમાં જવા માટે પુલનો સહારો લે છે. हरे कृष्ण माताजी। अवाज ही नहीं आता माताजी। हरे कृष्ण माताजी। हरे कृष्ण माताजी। हरे कृष्ण माताजी। હરે કૃષ્ણ. નેટવર્ક. વોઇસ હરે આવે છે કૃષ્ણ. મારી હવે? હરે કૃષ્ણ. હા, એક એમ આઈ ઓડિબલ? હા હવે બરાબર. એક બેન હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બરાબર છે માતાજી હવે? હરે કૃષ્ણ. હા, ઓકે ઓકે, થેન્ક યુ. તો ક્યાંથી સંભળાયું છે તમને બધાને? પુલ વિશે સંભળાયું? પુલની ચર્ચા કરી ત્યારે માતાજી પૂરું જ નથી સંભળાયું. ઓકે, તો હું વાત કરી રહ્યા હતા આપણે કે આપણે આ પિક્ચર વિશે કોઈ જણાવી શકે છે? પહેલો તો મારો પ્રશ્ન આ હતો જોઈને. એક ટેકરો છે, ટેકરા પર મકાન છે અને પુલ સહારે મકાનમાં જવું.
ઓકે, યસ પ્રભુજી. તો એક થર્ડ છે ને બીજો થર્ડ છે. તો આપણે આ જે પહેલો થર્ડ છે ને એ 84 લાખ યોનિઓ છે. 84 લાખ યોનિઓ એક થર્ડ થી બીજા થર્ડ ઉપર આપણને જવું હોય તો એક બ્રિજ ની જરૂર હોય છે ને. તો આ બ્રિજ રૂપે આપણને મળેલું છે આ માનવ દેહ. તો માનવ દેહમાં અત્યારે છે અતિ દુર્લભ. તો આપણી પાસે એ બ્રિજ ની સમાન છે, એક પુલ ની સમાન છે. પરંતુ કરવાનું શું છે, આને પાર કરીને બીજી બાજુ જવાનું છે. પરંતુ આપણે શું કરી રહ્યા છીએ અત્યારે આ બ્રિજ ઉપર છે. આપણને તો એમ લાગે છે કે આ જ આપણી દુનિયા છે. કેટલો આનંદ આવી રહ્યું છે અહીંયા આ દુનિયામાં. જોવો તો ખરા, ઠંડી ઠંડી પવન છે, કેટલું સુંદર દ્રશ્ય અહીંયાથી દેખાઈ રહ્યું છે. ખુલ્લું આકાશ, નીચે સુંદર નદીઓ વહી રહી છે. આવા દ્રશ્ય દેખાઈ રહ્યા છે તો આપણને મજા આવી રહી છે. પણ વિચાર કરો, જ્યારે વરસાદ આવશે, વીજળીઓ ચમકશે, તુફાન આવી જાય, અત્યારે જ આવ્યું હતું ને ગુજરાત બાજુ બિપરજોય, આવો કોઈ તુફાન આવી ગયો તો શું હાલ થાય આપણો આ બ્રિજ ઉપર? પડી જવાનો કેટલો ભય રહે છે. તડકો આવે, ઉનાળાના દિવસોમાં જે તડકા હોય છે કેટલા ભયંકર હોય છે. આવા તડકા આવી જાય ત્યારે કઈ હાલત થાય આપણી? તો આપણે કરવાનું શું છે કે અહીંયા આ બ્રિજ પર જઈને તો એને પાર કરીને બીજી બાજુ જે સુરક્ષિત એક મકાન દેખાઈ રહ્યું છે ને બધાને, તો આ શું છે, કોને રિપ્રેઝન્ટ કરે છે મકાન અહીંયા બીજા થર્ડ ઉપર? ભગવાન શ્રી કૃષ્ણ નો ગૌલોક ધામ. ભગવાનનું ધામ, ગોલોક વૃંદાવન ધામ. તો ત્યાં આપણે જો પહોંચી જઈએ તો સુરક્ષિત આપણે રહી શકીશું. ભગવાનનું આપણને પ્રોટેક્શન મળશે. અને તડકો આવે, વરસાદ આવે, અતિવૃષ્ટિ થાય, તુફાન આવી જાય તો પણ કોઈ ચિંતાની આવશ્યકતા રહેશે નહીં. સેમ વે આપણે પણ ભગવાનના ધામમાં જવા માટે પ્રયત્ન કરવું જોઈએ. ત્યાં પહોંચી જઈએ તો કોઈ ચિંતા રહેશે નહીં. આગળ જે આપણને ભગવાન જણાવી રહ્યા છે, અધશ્ચોર્ધ્વં પ્રસૃતાસ્તસ્ય શાખા ગુણ પ્રવૃદ્ધા વિષય પ્રવાલા અધશ્ચ મૂલાન્યુ સંતતાની કર્માનુબંધેની મનુષ્ય લોકે. આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. પોષણ કોણ આપી રહ્યું છે અહીંયા? તો પ્રકૃતિના 3 ગુણો. તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. મૂળ નીચે આવે છે અને સકામ કર્મથી બંધાયેલા છે. એ જે વૃક્ષને સરખાવી રહ્યા છે હવે જે ભૌતિક જગત છે, તો એને પોષણ કઈ વસ્તુથી મળી રહ્યું છે? તો પ્રકૃતિના 3 ગુણો છે ને, ગઈકાલે જે આપણે ભણી ગયા હતા, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આ 3 ગુણ દ્વારા પોષણ મળી રહ્યું છે આ વૃક્ષને. અને ડાળખીઓ જે છે એને સરખાવવામાં આવેલું છે ઇન્દ્રિયોના વિષયો સાથે, જે આપણે સતત એ જ વસ્તુમાં પરોવાયેલા હોઈએ છીએ, પોતાનો સેન્સ ગ્રેટિફિકેશન, પોતાની ઇન્દ્રિય તૃપ્તિ. હજી આગળ જણાવ્યું છે કે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે, આધાર ક્યાં છે. આ વૃક્ષને જોઈને, આ ભૌતિક જગતને જોઈને એ કોઈ પણ અનુમાન લગાવી શકતો નથી, જાણી શકતો નથી એ ક્યાંથી શરૂઆત થઈ રહી છે, અંત થઈ રહ્યો છે, મધ્ય ક્યાં છે. અને એની અનુભૂતિ છે ને વાસ્તવિક અહીંયા નહીં થઈ શકે. શું કામ? વૃક્ષની વાસ્તવિક અનુભૂતિ, કારણ કે આપણે અહીંયા પરાવર્તનમાં રહીએ છીએ. આ જે ભૌતિક જગત છે, પહેલા શ્લોકમાં ભગવાને જેમ કીધું છે, તો આ પરાવર્તન છે. તો ધારો કે કોઈ વૃક્ષ છે, કેરીનો વૃક્ષ છે અને એના ઉપર સરસ મજાની કેરીઓ આવેલી છે અને એનું પરાવર્તન જ્યારે જોઈ રહ્યા છે, પાણીમાં પરાવર્તન જોઈ રહ્યા છે, તો આપણને પણ એવું જ કલર સાથે એવું જ વૃક્ષ આપણને જોવા મળશે પરાવર્તનમાં. કે કેરીનો વૃક્ષ છે, કેટલો મોટો છે, કેરીઓ પણ સરસ મજાની યલો કલરની પરાવર્તનમાં જોવા મળે છે કે કેવી સુંદર લાગેલી છે. પરંતુ એ કેરીઓનો સ્વાદ લઈ શકાય છે પરાવર્તનથી? નથી લઈ શકાતો. શું કામ? આ તો પરાવર્તન છે. પરાવર્તનમાં જે રિયલ ટેસ્ટ છે એ ક્યાંથી આપણને ખબર પડશે? કેરીનો સ્વાદ કેવું છે એ જાણવું હોય તો જે વાસ્તવિક વૃક્ષ છે ત્યાં જવું પડે છે. તો સેમ વે આપણે બધા અહીંયા ભૌતિક જગતમાં છીએ. તો આપણે પણ અહીંયા આપણને એમ લાગે છે કે આનંદ આપણને મળી રહ્યો છે, પરંતુ 8મા અધ્યાયમાં ભગવાને કહી દીધું હતું આ ભૌતિક જગત કેવું છે. 8.14 જણાવ્યું હતું ને કેવું છે આ ભૌતિક જગત? સુખાલયમ છે ને દુઃખાલય. દુઃખાલયમ, અશાશ્વતમ. ભગવાને કીધું હતું ને ત્યાં. તો અહીંયા તો દુઃખ જ મળશે. તો વાસ્તવિક આનંદની અનુભૂતિ અહીંયા થઈ શકશે નહીં. શું કામ? આ તો પરાવર્તનમાં છીએ આપણે બધા. તો વાસ્તવિક વૃક્ષની અનુભૂતિ તો વાસ્તવિક ધામમાં જઈએ ત્યારે જ વાસ્તવિક આનંદની અનુભૂતિ થશે આપણને. તો હવે ફસાઈ તો ગયા છીએ અહીંયા આવા પરાવર્તનમાં. તો કરવાનું શું છે? તો ભગવાન કહે છે કે એને વિરક્તિના આ જે
સુદૃઢ મૂળ કેવા છે એના સુદૃઢ છે આ વૃક્ષના ભૌતિક જગતમાં. કારણ કે જો સકામ કર્મોથી બંધાયેલા છે, સકામ કર્મોથી પોષણ મળી રહ્યું છે ડાળખીઓને, તો નીચે આવે છે સકામ કર્મથી પોષણ મળી રહ્યું છે, ફરીથી જન્મ, ફરીથી નવી યોની પ્રાપ્ત, ફરીથી મૃત્યુ. તો જન્મ મૃત્યુના ચક્રમાં અહીંયા ફસાયેલા છે, વારંવાર આ ચાલી રહ્યો છે, આ જે ચક્ર છે એ. તો અહીંયાથી બહાર તો નીકળવું પડે, તો એના માટે ભગવાન આપણને જણાવી રહ્યા છે કે વિરક્તિના શસ્ત્ર વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. આ વૃક્ષને કાપી નાખશું તો જ એનાથી બચી શકાય છે. તો વારંવાર આ જન્મ મૃત્યુ તો ચાલ્યા જ કરે છે. નીચે આવી જાય, સકામ કર્મથી પોષણ મળી જાય, ફરીથી નવી યોની પ્રાપ્ત. તો ભગવાન કહે છે વિરક્તિનો શસ્ત્ર લો અને કાપી નાખો આ વૃક્ષને. તો વૈરાગ્ય અને વિરક્તિ બે ટર્મ્સ હોય છે. વૈરાગ્ય જયારે આપણે ભક્તિમાં આવ્યા છે, તો નવા ભક્તિમાં આવ્યા હોય ને, તો ત્યારે વૈરાગ્ય એટલે પ્રયત્નપૂર્વક કોઈ વસ્તુ આપણે છોડીએ તો એને કહેવાય છે વૈરાગ્ય. કે ખબર પડી કે આ વસ્તુ છે ને મને ભક્તિમાં આગળ વધવામાં અવરોધ ઉત્પન્ન કરશે, તો એ વસ્તુને આપણે પ્રયત્નપૂર્વક ત્યાગ કરીએ. કે ચા કોફી છે તો ભક્તિમાં એ અવરોધ ઉત્પન્ન કરે છે, તો એનો ત્યાગ કરીએ. કૃષ્ણથી મને દૂર લઈ જાય છે. અથવા ડુંગળી લસણ છે તો કૃષ્ણને ભોગમાં લગાવાતું નથી, આચાર્યો ના પાડી રહ્યા છે, તો પ્રયત્ન કરીએ શરૂઆતમાં કે આ તો મારે છોડી દેવું છે, ને ધીરે ધીરે આપણે છોડી દેતા હોઈએ છીએ. બીજી ટર્મ આવે છે વિરક્તિ. વિરક્તિમાં કેવું છે, કૃષ્ણ પ્રત્યે જયારે આસક્તિ થઈ જાય, પ્રેમ થઈ જાય, તો વિરક્તિ જીવનમાં આવી જાય છે. વસ્તુઓ છોડવા માટે કોઈ પ્રયત્ન કરવો પડતું નથી, આપણને ખબર પડી ગઈ છે. વારંવાર જયારે આપણે ભગવદ્ ગીતા વાંચી હોય, ક્લાસીસ અટેન્ડ કર્યા હોય, જપ કર્યા હોય, નામ જપમાં એટલી પાવર છે, જપ કર્યા હોય તો આપણને ત્યારે પ્રેરણા એવી મળે છે કે ના, કૃષ્ણને ભોગમાં નથી લગાવાતું ને ડુંગળી લસણ, તો એ હું પણ એનું સેવન કરીશ નહીં. તો પોતાની મેળે કોઈ પ્રયત્ન કરવો પડતો નથી, આવી રીતે છૂટી જાય છે વસ્તુ, તો એને કહેવાય છે વિરક્તિ. તો કૃષ્ણને મળવા જઈ રહ્યા છે, ત્રિલોકના અધિપતિ, એમના શરણમાં જો જવું હોય આપણને, તો ત્યાગ તો કરવું પડશે ને, કોઈને કોઈ વસ્તુ છોડવી તો પડશે. અહીંયા ભૌતિક જગતમાં પણ કોઈ સંબંધ લઈ લઈએ આપણે, કોઈ પ્રિય વ્યક્તિ હોય આપણે, એ જો આપણને કહે કે આ મને નથી ગમતું, અથવા તો પહેલી વસ્તુ મને ગમે છે, તો આપણે એ મુજબ વર્તન કરીએ છીએ કે નહીં. યલો કલર છે ને મને ખૂબ ગમે છે, આપણે પણ યલો કલર વધારે પહેરતા હોય છે કે નહીં, કોઈ પ્રિય વ્યક્તિને ગમતો હોય. સેમ વે તો અહીંયા કૃષ્ણને મળવા જઈ રહ્યા છે, તો ત્યાગ તો કરવું પડશે, તો વિરક્તિના શસ્ત્ર વડે કાપી નાખવું જોઈએ. ત્યાર પછી તેને એવા સ્થાનની, હવે કાપી તો નાખ્યું, હવે ક્યાંક તો સ્થાન તો શોધવું પડશે ને, રહીશું ક્યાં? ભગવાન કહે છે કે એવું સ્થાન શોધવું જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહે નહીં. યમ પ્રાપ્ય નિવર્તન્તે તદ્ધામ પરમમ. આઠમા અધ્યાયમાં કીધું હતું ભગવાને, તો કહી રહ્યા છે કે જ્યાં ગયા ને તો પાછા આવવાનું રહેતું નથી. અને ત્યાં તેને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ. જે બધાના સ્વામી છે, એવા પૂર્ણ પુરુષોત્તમ છે, એવા કૃષ્ણનું શરણ લેવું જોઈએ, કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે, તેમજ વિસ્તાર પણ થાય છે. બધાના જે સ્તોત્ર છે, મૂળ છે, બધું એમનાથી જ આવી રહ્યું છે, તો એમનું શરણ લેવું જોઈએ. અહીંયા કમ્પેરિઝન આપેલું છે, આધ્યાત્મિક વિશ્વ વર્સેસ ભૌતિક વિશ્વ, જ્યાં આપણે બધા રહી રહ્યા છે, ભૌતિક જગત. તો ભૌતિક જગત કેવું છે, વાસ્તવિક છે, સત્ય છે, પરંતુ અસ્થાયી છે. કહેતા હોય છે ને બધા, બ્રહ્મ સત્ય જગત મિથ્યા. તો જગત મિથ્યા નથી, વાસ્તવિક છે, પરંતુ છે કેવું, અસ્થાયી છે. ભગવાને કીધું છે ને દુઃખાલયમ અશાશ્વતમ. તો નાશ, અહીંયા બધી જ વસ્તુઓ છે, 14 લોક, એક ભૌતિક જગત એટલે એક બ્રહ્માંડ, જે આપણે ગોલોક ચાર્ટમાં ભણી. જો ગોલોક ચાર્ટ આપણે પહેલા જ લઈ લીધું છે, કારણ કે આપણે સમજી શકાય. વારંવાર ભગવાન લોકોની વાત કરે છે ને, કે સર્વ લોક મહેશ્વરમ, એવું જયારે ભગવાન કહે છે, તો આપણને ખબર હોવી જોઈએ કે કયા લોકોની વાત કરી રહ્યા છે, કેટલા લોક છે. તો એટલા માટે આપણે 5મા જ અધ્યાયમાં ગોલોક ચાર્ટ ભણી ગયા છે. વાસ્તવમાં અહીંયા આજના અધ્યાયમાં આપણે ભણીએ તો આપણને ખબર પડી છે કે ધામ ક્યાં છે, આપણે ક્યાં છે, તો આપણે ઓલરેડી ભણી ગયા છે. તો એક બ્રહ્માંડ, ભૌતિક જગતમાં એક બ્રહ્માંડ, અને એમાં આવે છે 14 લોક. આપણે એક જ બ્રહ્માંડમાં રહીએ છીએ ને, આ બ્રહ્માંડ તો અનંત છે. તો 14 લોક, તો 14 લોક છે, કેવા છે? બ્રહ્માજીનો લોક લઈ લઈએ, ઉચ્ચતમ લોક, 8મા અધ્યાયમાં ભણી ગયા છે. બ્રહ્માજીના લોકથી લઈને નિમ્નતમ લોક સુધી બધું જ કેવું છે, તો બધું જ અસ્થાયી છે, નશ્વર છે. જ્યારે ભગવાનનું ધામ છે એ કેવું છે, કાયમી છે. અહીંયા ભલે ને મહાપ્રલય, મિની પ્રલય છે, એ વારંવાર આવતા હોય,
પરંતુ ભગવાનના ધામમાં આવી કોઈ ચિંતા રહેતી નથી. ભગવાનનું ધામ કેવા પથ્થરોથી બનેલું છે આપણે બીજા અધ્યાયમાં જોઈ ગયા. ચિંતામણી ટકર સત્મ સુકલ્પ વૃક્ષ. કલ્પવૃક્ષ છે ભગવાનના ધામ. ચિંતામણી નામના પથ્થરો છે. ચિંતામણી નામના પથ્થરો એટલે કે જે આપણે કલ્પના કરીએ એને એ પૂર્ણ કરે છે. આવા પથ્થરોથી તો મહેલો બનેલા છે ભગવાનના ધામો. વિચાર કરો, ભગવાનના ધામમાં કાળની પણ કોઈ ત્યાં ચિંતા રહેતી નથી. સમય, અહીંયા આપણી પાસે સમય લિમિટેશન છે ને, પરંતુ ત્યાં એવું રહેતું નથી. શાશ્વત કાળ છે, કારણ કે ભગવાન પોતે કહે છે ને 11મા અધ્યાયમાં કાલોસ્મી, પોતે કાળ છે. તો ભગવાનનું ધામ છે કેવું છે? કાયમી છે. અહીંયા પ્રેમની વાત કરીએ તો અહીંયાના જે પ્રેમ છે ભૌતિક જગતના કેવા છે? તો વાસના છે. કોઈને કોઈ મતલબ હોય છે જેના લીધે આપણે એકબીજા સાથે કનેક્ટેડ હોઈએ છીએ. ત્યારે ભગવાનના ધામમાં પ્રેમ કેવો છે? સાચો પ્રેમ છે. ભગવાનના આપણી સાથેનો પ્રેમ કેવો છે? એ જ સાચો પ્રેમ છે, જે આપણે ભૂલાવી દીધું છે અને જેના કારણે અહીંયા હેરાન થઈ રહ્યા છે. સુખની વાત કરીએ તો અહીંયા ભૌતિક જગતમાં કેવું છે? કામ ચલાવ સુખ છે. શરૂઆતમાં જે વસ્તુ આપણને સુખ આપે છે ને એ જ વસ્તુ કાલાંતરે અથવા ટૂંક જ સમયમાં એ જ વસ્તુ આપણા દુઃખનું કારણ બની જાય છે. ફોર એક્ઝામ્પલ, કોઈ નવી ગાડી લીધી છે આપણે, વિચાર કરો કે એવી ગાડી લઈ લીધી ખૂબ મોંઘી દાટ કે જે લેવાનું આપણું સ્વપ્ન હતું કે આ મળી જાય તો બસ મને બધું મળી જાય, અને લઈ લીધી એ ગાડી. તો શરૂઆતમાં કેટલું બધું આપણે એને સાચવતા હોઈએ છીએ, અને થોડુંક સમય ગયું કોઈ એક સ્ક્રેચ એના ઉપર પાડી દે ને, અથવા તો કોઈ એક પાર્ટ એનું ખરાબ થઈ જાય છે તો એ રિપેર કરવામાં આપણો કેટલો બધો ખર્ચ જતો હોય છે. કોઈ ખરાબ કરી દે તો એ જ વસ્તુ જે શરૂઆતમાં ખૂબ સુખ આપી રહ્યું હતું, સુખની અનુભૂતિ કરાવી રહી હતી, એ જ પછી આપણા દુઃખનું કારણ બની જાય છે. સેમ વે કોઈ પણ એક્ઝામ્પલ અહીંયા ફિટ બેસે છે, કોઈ પણ ભૌતિક વસ્તુ લઈ લઈએ, મોબાઈલ લઈ લઈએ, કોઈ મોબાઈલ ફોન, આઈફોન, આ તો તમારું સ્વપ્ન છે, બસ આ મને મળી જાય, આ મોડલ નવું આવ્યું છે ને આ મને મળી જાય તો બસ બધું મને મળી ગયું. લઈ લઈએ આપણે, કેટલું સાચવતા હોય છે એને કે આ પડી જવું જોઈએ નહીં, તો આખું ધ્યાન એના જ ઉપર હોય છે આપણું, અને મળી પણ જાય છે. અને વિચાર કરો કે માર્કેટમાં કોઈ નવું મોડલ આવી જાય તો એ જ વસ્તુ જે આપણને સુખની અનુભૂતિ કરાવે છે એ દુઃખનું કારણ બની જાય છે. અરે શું કામ ઘાઈ કરી, શું કામ અત્યારે જ લઈ લીધો, હવે નવું મોડલ આવ્યું છે. કોઈ મીઠાઈ છે, આપણને એમ થાય કે ના કાજુ કતરી છે ને મને ખૂબ પ્રિય છે, તો આપણી સમક્ષ કોઈ કાજુ કતરીનો બાઉલ મૂકી દે અથવા ગુલાબ જામુન, તો શરૂઆતમાં પહેલો જ્યારે એ પીસ ખાઈએ એ મીઠાઈનો ત્યારે જેટલો આનંદ થાય છે એટલો જ 5 કાજુ કતરી ખાઈ લીધી તો સેમ આનંદ હોય છે. હવે કેવું થાય છે કે ના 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 બસ બહુ બહુ ખાઈ લીધું, પછી હજી કોઈ આપણને ખવડાવે તો એ જ દુઃખનું કારણ બની જાય કે પછી તો વોમિટિંગ જેવું થવા લાગે. 10 ખાઈ લીધી તો હવે તો મને ઉલટી જ આવી જાય, એવી હાલત આપણી થઈ જાય છે. તો સુખ કેવા છે? કામ ચલાવ. ભગવાનના ધામમાં સુખ કેવા છે? શાશ્વત સુખ છે. આપણે અહીંયા દુઃખાલયમાં છીએ અને સુખ શોધી રહ્યા છે, તો સેટલ થવું છે આપણે. તો આ જે ધામ છે, આ જે ભૌતિક જગત છે એ કેવું છે? તો અશાશ્વત છે ને આવા અશાશ્વત જગ્યા ઉપર આપણે તો સેટલ થવાના સ્વપ્ન જોતા હોઈએ છીએ. બાળકોને પણ એવી જ ટ્રેનિંગ આપતા હોય છે, સેટલ થઈ જા બસ એકવાર તું સેટલ થઈ જા. તો સુખ ભગવાનના ધામમાં, ભગવાનનું ધામ છે સુખાલય. સંબંધો કેવા છે અહીંયા? કામ ચલાવ સંબંધ છે. ગમે તેટલી પ્રેમાળ પત્ની હોય, મૃત્યુ થઈ ગયું ને તો બધા લોકોને એક જ રાહ જોતા હોય છે કે ક્યારે હવે આ શબને બહાર કાઢીએ. તરત જ ડેડ બોડી આપણે બની જઈએ છીએ, તરત જ ત્યાં સંબંધ આપણા પૂરા. ગમે તેટલી પ્રેમાળ પત્ની હોય ક્યાં સુધી સાથ આપી શકે છે? ઘરના ઉંબરઠા સુધી. ગમે તેટલા પ્રિય પુત્રો હોય આપણે ક્યાં સુધી સાથ આપી શકે છે? વધુમાં વધુ સ્મશાન ભૂમિ સુધી. અને સંપત્તિ જે એકઠી કરવા માટે તો આખું જીવન આપણે આપી દીધું હતું, આ સંપત્તિ એકઠી કરવામાં જે જીવન સમર્પિત કરેલું હતું એ સંપત્તિ ક્યાં સુધી સાથ આપે છે? તિજોરી સુધી, પેપર સુધી, બસ. પછી વધુમાં વધુ સ્મશાન ભૂમિ સુધી કોઈ પણ આપણો મિત્ર હોય, સ્નેહીજન હોય આપણો સાથ આપી શકે છે, એની આગળ કોઈ સાથ આપતો નથી. અહીંયા જીવન પૂરો એટલે બધું પૂરું થઈ ગયું. પરંતુ કૃષ્ણ સાથે સંબંધ કેવો છે? આપણો સાચો સંબંધ છે. અધમથી અધમ યોનિમાં આપણને પ્રાપ્ત થાય ને આપણા કર્મોના લીધે, તો પણ કૃષ્ણ છે એ આપણો સાથ છોડતા નથી. આપણા હૃદયમાં બેઠા છે પરમાત્મા સ્વરૂપે. ભૂંડની યોનિ પ્રાપ્ત થઈ જાય અથવા તો કોઈ એવા કીડા છે કાદવ કીચડમાં જે રહેતા હોય એવા કીડાની યોનિમાં આપણે હોઈએ, હિંસક પશુની યોનિમાં છે, ગમે તે યોનિમાં હોઈએ, પરંતુ કૃષ્ણ આપણો સાથ ક્યારેય છોડતા નથી. કૃષ્ણ સાથે આપણો
સંબંધ છે એ વાસ્તવિક સાચો સંબંધ જ છે. આજના જ અધ્યાયમાં કહેવાના છે ને, સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો. વારંવાર ભગવદ ગીતામાં કહે છે કૃષ્ણ કે બધાના હૃદયમાં બેઠેલા છે. સુહૃદમ કીધું હતું ને 5.29, સુહૃદમ સર્વભૂતાનામ. તો આપણા કેવા મિત્ર છે? કૃષ્ણ છે. તો આપણા બેસ્ટ ફ્રેન્ડ છે, આપણા શુભેચ્છક, આપણો હિત ઈચ્છે છે ને એવા ફ્રેન્ડ છે, અને ક્યારે આપણો સાથ છોડતા. અહીંયા ભૌતિક જગતમાં છે તો માત્ર ઉદાસી ને ઉદાસી છે. વારંવાર હવે કોરોના જેવી બીમારીઓ આવી જાય ત્યારે આપણે જોઈ ગયા, પહેલી લહેર, બીજી લહેર, કેટલી બધી ઉદાસીતા આપણને થાય છે. શેર માર્કેટ અપ ગયું, ડાઉન ગયું, બધાના ભાવ તરત જ વધી જાય છે. યુદ્ધ છે એ રશિયા અને યુક્રેનમાં ચાલતું હોય, પરંતુ આપણી ત્યાં બધી જ વસ્તુઓનો ભાવ છે એ વધી જાય છે. તો માત્ર ને માત્ર ઉદાસી છે. અહીંયા વારંવાર કઈ ને કઈ તો ચાલુ જ હોય છે, પરંતુ ભગવાનના ધામમાં કોઈ ઉદાસી નથી. ભગવાનનું ધામ આપણે વાત કરીને, ભગવાનના ધામમાં કલ્પવૃક્ષો છે, જે ઈચ્છા કરીએ ને એ પ્રાપ્ત થઈ જાય એવું ભગવાનનું ધામ છે. અને 4 વાસ્તવિક સમસ્યા જે અહીંયા હાજર છે ને ભગવાનના ધામમાં જે ગેરહાજર છે, કઈ છે એ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ. યસ જયેશજી, થેન્ક યુ. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, દુઃખ, દોષાનું દર્શનમ. 13મા અધ્યાયમાં જયારે આપણે ભણી રહ્યા હતા જ્ઞાનના વિષયો, ત્યારે ભગવાને આપણને જણાવ્યું હતું 20 જે પોઈન્ટ છે એ જ્ઞાનના વિષયો છે, ને આના સિવાય જે કંઈ પણ છે એ બધું અજ્ઞાન છે. ત્યારે આપણે જોયું હતું કે જન્મ, મૃત્યુ અને જરા અને વ્યાધિમાં જે અનિષ્ટની અનુભૂતિ કરે છે તો એ જ્ઞાન કહેવાય છે. તો અહીંયા જે સૌથી મોટી સમસ્યાઓ આપણી સમક્ષ છે, વારંવાર જન્મ આપણને લેવું પડે છે, આપણી ઈચ્છા હોય કે ન હોય, જે તે યોનિમાં આપણને ફોર્સફુલી મૂકવામાં આવે છે. આપણે આપણા માતા પિતા ચોઈસ કરવાની, કઈ યોની રહે છે એ ચોઈસ કરવાની કોઈ સ્વતંત્રતા અહીંયા છે નહીં. એટલે તો આપણે બધા બદ્ધ જીવો છે. ત્યારે ભગવાનના ધામમાં એવું નથી. ભગવાનના ધામમાં ભગવાનની લીલાઓમાં સહભાગી થવાનો આપણને અવસર મળે છે. તો આ જો જન્મ અને મૃત્યુ, જરા, વ્યાધિ, એના વિશે આપણે 13મા અધ્યાયમાં ચર્ચા કરી હતી. જન્મમાં કેટલું દુઃખ રહેલું છે, ઊંધા લટકીને રહેવાનું 9 મહિના સુધી. અને ત્યારે આપણે પ્રાર્થના કરી હતી ભગવાનને. મેં તમને કીધું હતું કે યુટ્યુબ ઉપર એક વિડીયો પણ અવેલેબલ છે, એ તમે જરૂરથી જોવાનો પ્રયત્ન કરજો. તો આપણને ખબર પડે છે શ્રીમદ ભાગવતમના અકોર્ડિંગ એ વિડીયો બનાવેલું છે કે કેટલી બધી તકલીફો માતાના ગર્ભમાં એક ભ્રૂણને સહન કરવી પડે છે. ત્યારે આપણે પ્રોમિસ કરેલું હતું કૃષ્ણને, હે કૃષ્ણ અહીંયાથી મને બહાર કાઢો ને, હું તો તમારી સેવા કરીશ. અને જેમ બહાર કાઢ્યું છે કૃષ્ણ, તો આપણે બધું ભૂલી ગયા છે. મૃત્યુમાં આપણે વાત કરી હતી, ગરુડ પુરાણમાં વર્ણન છે, ખૂબ જ ખતરનાક એવું વર્ણન મૃત્યુ વિશે જોવા મળે છે. 40,000 વીંછીઓ એક સાથે જ્યારે આપણને દંશ આપે છે ને, એટલી જ વેદના મૃત્યુ સમયે આપણને થતી હોય છે. વાત, પિત્ત, કફ એ દૂષિત થઈ જાય છે, બોલવામાં પણ આપણે અસમર્થ રહીએ છીએ. 8મા અધ્યાયમાં પણ આપણે મૃત્યુ વિશે ડિટેલમાં ચર્ચા કરી ગયા છીએ. જરા એટલે કે વૃદ્ધાવસ્થા. વૃદ્ધાવસ્થામાં કોણ કહી શકે છે કે ખૂબ આનંદ છે? વૃદ્ધાવસ્થા એટલે મજા જ મજા છે. રિટાયર થઈ ગયા છીએ અને હવે તો મસ્ત આરામથી રહી શકીએ છીએ, એવું કોઈ છે કે આવું કહી શકે? વૃદ્ધાવસ્થામાં શારીરિક થી લઈને માનસિક સુધી કેટલી બધી પ્રોબ્લેમ્સનો આપણને સામનો કરવો પડે છે. અને આપણે એ પણ વાત કરી હતી કે સૌથી વધારે જે ડિફિકલ્ટી હોય છે માનસિક રીતે, કે આપણે એવી પેઢી સાથે રહેવું પડે છે, એકલતાનો અનુભવ ત્યારે વધારે થાય છે. એ કૃષ્ણ ભાવનામૃતમાં હોઈએ તો અલગ વાત છે, અધરવાઇઝ આપણે આપણા તો વડીલો હોય વૃદ્ધાવસ્થામાં એ તો મૃત્યુ પામેલા છે, કાકા, મામા, માતા પિતા, કોઈ વડીલોનો સાથ હોતો નથી. અને જો કોઈક વાર એવો સંજોગ થઈ જાય કે લાઈફ પાર્ટનરનો પણ સાથ નથી, તો એવી પેઢી સાથે આપણે રહેવું પડે છે જે 30-40 વર્ષ આપણાથી નાની હોય. તો વિચારોમાં આપણા કેટલો બધો અંતર હોય છે. અને એ લોકો તો શું કહેતા હોય છે કે તમને કઈ ખબર પડતી નથી. તો વિચાર કરો કેટલો એકલતાનો અનુભૂતિ થાય છે. વ્યાધિ વારંવાર અહીંયા આ શરીરમાં છીએ આપણે, ભૌતિક શરીરમાં, તો કોઈ ને કોઈ વ્યાધિ તો શરૂ. હરે કૃષ્ણ. તો આપણું જે સાચું સંગઠન છે, આપણે જે
તો આપણે બધા અહીંયા ભૌતિક જગતમાં શોધતા હોઈએ છીએ સાચું સંગઠન, પરંતુ વાસ્તવમાં આપણો સાચો સંગઠન છે કોની સાથે, સાચો સંબંધ કોની સાથે છે? કૃષ્ણ સાથે, રાધાજી સાથે આપણો સાચો સંગઠન છે. આપણા બધાના જે પરમ પિતા છે, 14મા અધ્યાયમાં ગઈકાલના અધ્યાયમાં મળી ગયા, અહમ બીજ પ્રદપિતા. કૃષ્ણે કીધું હતું ને કે બધી જ યોનિઓના બીજ પ્રદાન કરનાર પિતા કોણ છે? કૃષ્ણ પોતે છે. તો એમની સાથે આપણો વાસ્તવિક સંબંધ છે. તો એ જ્યારે આપણે પ્રસ્થાપિત કરીશું, રીએસ્ટેબ્લિશ કરીશું, તો આપણને પણ આનંદની અનુભૂતિ થશે. જે કૃષ્ણનો સ્વરૂપ છે, સચિત અને આનંદ, એની પણ પ્રાપ્તિ આપણને થશે. તો ભગવાનની લીલાઓ છે, ભગવાનની કેટલી સુંદર સુંદર લીલાઓ છે. એનું વર્ણન જો આપણને જોવું હોય, એક કૃષ્ણ બુક કરીને બુક આવે છે, એમાં ભગવાનની લીલાઓનું ખૂબ સુંદર વર્ણન આપેલું છે. તો કૃષ્ણ બુક એટલે બીજું કાંઈ નહીં, દશમ સ્કંદો જે ભગવાનની લીલાઓ વિશેનું વર્ણન છે, પ્રભુપાદજીએ એમાં કૃષ્ણ બુકમાં આપેલું છે. આમ આપણે દશમ સ્કંદ ડાયરેક્ટલી ભાગવતમનો વાંચીએ તો અપરાધ થાય છે. તો એના કરતા કૃષ્ણ બુક આપણી પાસે હોય તો બાળકોને પણ સ્ટોરીઝ ખૂબ સુંદર છે ભગવાનની બધી જ લીલાઓની. તો ખૂબ સુંદર સુંદર વાર્તાઓ ત્યાં ભગવાનની આપેલી છે. તો આ બધી જ લીલાઓનું ત્યાં વર્ણન છે. ખૂબ સુંદર વર્ણન આપણને ભાગવતમમાં મળે છે. કૃષ્ણ છે ને પોતાના બાળ સખાઓ સાથે કેવી કેવી લીલાઓ કરતા હતા, એ જયારે આપણે વાંચીએ ને તો આપણને ખૂબ જ આનંદ થાય છે. વાંચવા માત્રથી, સાંભળવા માત્રથી કૃષ્ણની બધી લીલાઓ છે કે આપણને એટલી આનંદની અનુભૂતિ થાય છે. બીજા અધ્યાયમાં જયારે ઐશ્વર્ય વિશે જોઈ રહ્યા હતા ભગવાન, ત્યારે આપણે ચર્ચા કરી હતી કે ભગવાનની લીલાઓ સાંભળીને ને આ ભગવાનની કૃપા છે કે જયારે ભગવાન અહીંયા આવે છે અને લીલાઓ કરે છે, જેના દ્વારા આપણે ભગવાન સાથેનો આપણો સંબંધ છે એ ફરીથી રીએસ્ટેબ્લિશ કરી શકીએ. તો ભગવાનની લીલાઓ જયારે સાંભળી તો આપણને કેવું થાય છે કે અત્યારે જ કૃષ્ણ છે ને આવીને ગયા અને બધી લીલાઓ કરીને ગયા છે. તો એવી બધી ભગવાનની સુંદર લીલાઓ ભગવાનના ગોપ બાળો સાથેની જોવા મળે છે. ભાગવતમાં વર્ણન છે, જ્યારે પોતાના ગોપ બાળો સાથે વૃંદાવનમાં જતા હતા ને ગૈયા ચરાવવા માટે, ત્યારે કેવી કેવી લીલાઓ ભગવાન પોતાના ગોપ બાળો સાથે કરતા હતા, કેવી કેવી રમતો રમતા હતા. તો આ દૃશ્ય જયારે દેવતાઓ જોય છે ને તો દેવતાઓના મનમાં પણ ઈચ્છા પ્રકટ થાય છે કે અરે અમે તો અહીંયા સ્વર્ગલોકમાં છીએ અને અમે અહીંયા સોમરસનું પાન કરતા હોઈએ છીએ, તો અમૃતનું પાન કરીએ છીએ, એટલે અમને તો એમ થાય છે કે વધારે આનંદની અનુભૂતિ તો એમાં જ હશે. પરંતુ જયારે ભગવાન કૃષ્ણની લીલાઓ જોઈ રહ્યા છે એમને ગોપ બાળો સાથે, મિત્રો સાથે, તો અમને આમ થઈ રહ્યું છે કે આ તો સોમરસનું, અમૃતનું જે સ્વાદ છે એ તો કઈ જ નથી આ લીલાઓની સમક્ષ. અને અમે હવે પ્રાર્થનાઓ કરીએ છીએ કે ક્યારેક અમને પણ એવો અવસર મળે કે અમે પણ ભગવાનની લીલાઓમાં સહભાગી થઈ શકીએ. તો દેવતા પણ જેના માટે લલાયત હોય છે, એવી બધી ભગવાનની લીલાઓ છે. તો અહીંયા જયારે ભગવાન આવ્યા ને અને જે બધી લીલાઓ કરી ભગવાને, એ તો માત્ર એક ટ્રેલર છે. તો વાસ્તવમાં ભગવાનના ધામમાં ભગવાનની સતત લીલાઓ ચાલ્યા કરી છે. તો આપણે પણ ઈચ્છા પ્રકટ કરવી જોઈએ. ભગવાને 13મા અધ્યાયમાં કીધું હતું ને કે બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે હું રહું છું. અને કયા બે કામ કરે છે ભગવાન કૃષ્ણ હૃદયમાં રહીને? 13મા અધ્યાયમાં યાદ છે કોઈને? ઉપદ્રષ્ટા અનુમંતા ચ કીધું હતું ને કે ઉપદ્રષ્ટા સાક્ષી ભાવે જોયે છે. બે પક્ષીઓનું ચિત્ર જોયું હતું, યાદ હશે તમને બધાને. તો એક આત્મા સ્વરૂપે આપણે હતા અને બીજા પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ. સાક્ષી ભાવે જોયે છે અને બીજું તો અનુમંતા, અનુમતિ આપે છે. તો ઈચ્છા આપણે પ્રકટ કરીએ તો કૃષ્ણ અનુમતિ આપે, તો પૂરી કરે. તો આપણે ભગવાનના ધામમાં જવાની ઈચ્છા ક્યારે પ્રકટ કરીશું? એટલા માટે જ આ 15મો અધ્યાય ભગવાન અહીંયા આપી રહ્યા છે. આગળ કહી રહ્યા છે, ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ. કે અહીં મારું તે પરમ ધામ ન તો સૂર્ય કે ન તો ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે. અચ્છા, તો ન અગ્નિ ને વીજળી દ્વારા? તો ભગવાનના ધામમાં અંધારું હશે ને, સૂર્ય નથી, ચંદ્ર નથી, અગ્નિ નથી, વીજળી નથી. તો અમે ને ત્યાં જઈશું, ચાર્જિંગની લાઈટ છે મારી પાસે મોટી એવી, એ લઈને જવાનું? નહીં. ભગવાનનું ધામ કેવું છે? ત્યાં બધી જ વસ્તુઓ સ્વયં પ્રકાશિત છે. આગળ કહે છે કે જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે ને તેઓ ફરીથી આ ભૌતિક જગતમાં પાછા ક્યારે આવતા નથી. અહીંયા આવીએ તો ફરીથી ચિંતા રહે કે મારી મંગળા આરતી થઈ કે નહીં, 16 માળા જપ થયા કે નહીં, કેટલી માળો બાકી છે આજના દિવસની મારી. તો આટલી બધી ચિંતા અહીંયા જ કરવાની આવશ્યકતા રહે છે. એક વખત ત્યાં ગયા, અહીંયા કહી દે છે યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ. એવું જ સ્ટેટમેન્ટ આપ્યું હતું 8મા અધ્યાયમાં. યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ.
મમેવાંશો જીવલોકે જીવભૂત સનાતનો મનઃષ્ટાનિ ઇન્દ્રિયાણિ પ્રકૃતિ સ્થાનિ કરશતિ, કે આ બધા જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. તો એવું નહીં કે આપણે માત્ર મનુષ્ય છે એ જ ભગવાનના અંશો છે. તો ભગવાન કહે છે કે મમેવાંશો જીવલોકે, જેટલા પણ જીવ માત્ર છે બધા જ યોનિઓના, એ બધા મારા અંશ છે. અને કેવા છે? સનાતન, જીવભૂત સનાતન. એવું નથી, ઘણા લોકોને એમ થાય ને કે મૃત્યુની પાછળ આત્મા પરમાત્મામાં વિલીન થઈ જાય, તો એવું ક્યારેય થતું નથી. આપણું અસ્તિત્વ જુદું છે, આત્માનું પરમાત્માનું અસ્તિત્વ જુદું છે. અને સનાતન કહી રહ્યા છે. આપણે 13મા અધ્યાયમાં પણ ચર્ચા કરી હતી. ભૌતિક પ્રકૃતિ જે ભગવાનની અપરાશક્તિ છે, અને આપણે બધા જીવાત્માઓ પરાશક્તિ. એ ક્યારથી છે અસ્તિત્વમાં, એ કોઈ પણ વેદોમાં અથવા કોઈ પણ ગ્રંથમાં આપણને જોવા મળતું નથી. સનાતન છે. જેમ ભગવાન સનાતન છે એવી જ રીતે આપણે પણ એમના અંશ રૂપમાં બધા સનાતન છીએ. એટલે કે પહેલા પણ આપણું અસ્તિત્વ હતું, અત્યારે પણ છે, અને આગળ પણ રહેવાનું છે. ક્યારે પણ આ આત્મા પરમાત્મામાં આમ વિલીન થતી નથી. બીજા અધ્યાયમાં પણ આત્માના ગુણધર્મો જયારે જોઈ રહ્યા હતા ત્યારે પણ આપણે જોયું ને કે પાણીથી ભીંજવી શકાતું નથી, વાયુથી સુકાવી શકાતું નથી. ત્યારે પણ આપણે ચર્ચા કરી હતી. તો આપણે ભગવાનથી અલગ અસ્તિત્વ છે. બધા જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ છે. 5 ઇન્દ્રિયો, જ્ઞાન ઇન્દ્રિયો બધાને ખ્યાલ છે. અને એની સાથે સાથે ભગવાન કહે છે મન પણ 6ઠી ઇન્દ્રિય છે. મન જે ઇન્દ્રિયોનો રાજા તરીકે પણ ઓળખવામાં આવે છે. અને એની સાથે આપણે શું કરી રહ્યા હોઈએ છીએ? અહીંયા ભૌતિક જગત સાથે સતત આપણો સંઘર્ષ ચાલુ રહે છે. તો અહીંયા જો ઉદાહરણ દ્વારા સમજાવવામાં આવેલું છે કે કોઈ સાગર હોય ને, સાગરમાં જે ગુણો છે એ જ ગુણો આનો એક ડ્રોપ લઈ લઈએ, પાણીનો એક ટીપો લઈ લઈએ સાગરનો, તો એટલો જ ગુણોમાં સમાનતા આપણને જોવા મળે છે. એક બૂંદમાં પણ, એક ડ્રોપમાં પણ, અને સાગરમાં પણ, એક ટીપામાં પણ. કારણ કે જે બધું ખારાશ, મિનરલ્સ, જે બધા તત્વો સાગરના પાણીમાં છે એ બધા તત્વો એક ટીપામાં પણ છે. કારણ કે એનો જ એક ભાગ છે ને. સેમ વે કૃષ્ણના આપણે અંશ છીએ, તો આપણે પણ કૃષ્ણ જેવું જ પ્રકૃતિ ધરાવીએ છીએ, પરંતુ ક્વોલિટીમાં સમાન છે, પરંતુ ક્વોન્ટિટીમાં ફરક છે. એક ટીપાનું અસ્તિત્વ કેટલો સમય રહે છે? જો સમુદ્રથી જુદું પડી ગયું એક ટીપો, તો કેટલા સમય સુધી એનું અસ્તિત્વ ટકી રહેશે? સેમ વે બીજું ઉદાહરણ છે કે આપણી શરીરનો કોઈ પણ પાર્ટ લઈ લઈએ, ધારો કે કોઈ ફિંગર લઈ લીધી, તો ફિંગર છે જ્યાં સુધી શરીર સાથે સંકળાયેલી છે ત્યાં સુધી એનું મહત્વ છે. શરીરથી જુદો પડી ગયો કોઈ પણ અંગ, તો એનું કોઈ મહત્વ રહેતું નથી. તો આપણે પણ કૃષ્ણના અંશ છીએ, તો કૃષ્ણ સાથે સંકળાયેલા રહીશું ત્યાં સુધી આપણું મહત્વ રહેવાનું છે. અધરવાઇઝ અહીંયા ભૌતિક જગતમાં હેરાન થતા રહીશું, જન્મ મૃત્યુ. હજી એક ઉદાહરણ આપેલું છે, અગ્નિ છે. અગ્નિમાંથી જે તણકલા ઉડે છે અગ્નિના, તો એમાં પણ અગ્નિ જેવા જ ગુણધર્મો હોય છે. ગુણધર્મોમાં સમાનતા છે. અગ્નિમાં ઉષ્મા છે, એ તણકલામાં પણ ઉષ્મા છે. જે રંગ અગ્નિનો છે એ જ રંગ એ તણકલાનો પણ છે. પરંતુ અગ્નિથી જુદો પડીને દૂર ક્યાં પડી ગયો છે, તો અમુક ક્ષણ સુધી જ એનું અસ્તિત્વ રહેશે, પછી તો એ આપણને દેખાશે નહીં, અદૃશ્ય થઈ જાય. સેમ વે આપણે પણ જીવાત્માઓ પણ આત્માના રૂપમાં કૃષ્ણના પાર્ટ એન્ડ પાર્સલ છે, કૃષ્ણના અંશ છે. તો ગુણધર્મમાં સેમ છે, ક્વોલિટીઝમાં સમાનતા છે. કૃષ્ણનું સ્વરૂપ કેવું છે? સચ્ચિત અને આનંદ. તો આપણને પણ એ પ્રાપ્ત થઈ શકે છે. ક્યારે? જ્યારે આપણે કૃષ્ણ સાથે જોડાઈશું, તો આપણા અસ્તિત્વનું કઈ અર્થ રહેશે. ક્વોન્ટિટીમાં ફરક છે. આપણે અંશ છીએ અને કૃષ્ણ વિભુ છે. આને સમજાવવા માટે હજી એક ઉદાહરણ કૃષ્ણ છે એ આપી રહ્યા છે કે જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તો તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરોમાં લઈ જાય છે. પવનને વાસ્તવમાં કોઈ સુગંધ, પોતાની કોઈ સુગંધ હોય છે, પોતાની કોઈ ગંધ હોય છે? એ તો ફૂલો ઉપરથી પસાર થઈને આવે છે, તો સરસ મજાની ફૂલોને આપણને સુગંધ આવે છે. કચરા ઉપરથી પસાર થઈને આવે છે તો આપણને દુર્ગંધ આવે છે. સેમ વે જે મુજબના કર્મો કરેલા છે એ મુજબ આત્મા છે એ શરીર ધારણ કરે છે. ને બીજા અધ્યાયમાં જોઈ ગયા હતા કે શરીર છે જ્યારે આપણે વસ્ત્ર સાથે ભગવાને સરખાવેલું હતું. વસ્ત્ર જીર્ણ થઈ જાય છે, વાંસાંસી જીર્ણાની એ શ્લોકમાં. તો વસ્ત્ર જૂનો થઈ જાય છે તો આપણે શું કરતા હોઈએ છીએ? નવો વસ્ત્ર પહેરી લેતા હોય છે. એ જૂના વસ્ત્રને નું ત્યાગ કરી દઈએ. સેમ વે આ શરીર જ્યારે જૂનું થઈ જાય છે તો આત્મા એનું ત્યાગ કરીને નવું શરીર છે એ ધારણ કરી લે છે. તો અહીંયા એ જ ભગવાન આપણને ફરીથી સમજાવી રહ્યા છે કે આ પ્રમાણે એક શરીરને ધારણ કરે છે આત્મા, અને
પછી તેને ત્યાગીને બીજો શરીર ધારણ કરે છે. મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે. તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે તે આ સર્વ જોઈ શકે છે. જો ભગવાન અહીંયા કહી રહ્યા છે સાયન્ટિસ્ટ, તમને બધાને ખ્યાલ હશે કે જે વૈજ્ઞાનિકોની આખી એક મોટી ટીમ આ વાત ઉપર રિસર્ચ કરી રહી છે કે આત્માને જોવા માટે, આત્મા કોઈ વ્યક્તિ શરીરનો જયારે ત્યાગ કરે, મૃત્યુ થઈ જાય અને શરીરનો જયારે ત્યાગ કરતો હોય તો કેવી રીતે એની આત્મા એના શરીરને ત્યાગી ને બીજા શરીરમાં ગતિ કરે છે એ જોવા માટે આટલો બધો ખર્ચ કરેલો છે, કરોડો રૂપિયાનો ખર્ચ કરેલો છે. એવા કેમેરા ત્યાં ફિટ કરેલા છે કે કેચ કરી શકાય આત્માને. પરંતુ અત્યાર સુધીમાં કોઈ પણ વૈજ્ઞાનિક એમાં આ કાર્યમાં સફળતા મેળવી નથી. શું કામ? કારણ કે ભગવાન કહી રહ્યા છે મૂર્ખ, આવા મનુષ્યને ભગવાન કહે છે કે મૂર્ખ છે. પોતાની મેળે પ્રભુપાદજી આપણને સમજાવે છે કે આપણે પોતાની મેળે આ બધું સમજવા જઈએ ને તો આપણા અનેક કરોડો જન્મ જતા રહેશે, પરંતુ આપણે આ બધી વસ્તુ પોતાની મેળે સર્ચ કરવામાં સક્ષમ રહીશું નહીં. તો કયો રસ્તો છે આપણી પાસે? શાસ્ત્રોમાં બધું જ્ઞાન આપેલું છે. શાસ્ત્રોના શરણે જઈએ, સદગુરુના શરણે જઈએ તો આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે. બધું જ શાસ્ત્રમાં આપેલું છે. આત્માની સાઈઝ આપણે જે બીજા જ અધ્યાયમાં ભણી ગયા હતા, શ્વેતાશ્વર ઉપનિષદને પ્રભુપાદજી કોટ કરીને લખે છે. કેટલી સાઈઝ છે આત્માની? હરે કૃષ્ણ. વાળના અગ્રભાગનો 10,000મો ભાગ. વાળના અગ્રભાગનો 10,000મો ભાગ, એટલો સૂક્ષ્મ, અતિ સૂક્ષ્મ આત્માનો સાઈઝ છે. ત્યારે વૈજ્ઞાનિકો પાસે અત્યારે તો હાલે તો કોઈ પણ એવા કેમેરા ડેવલપ કરેલા નથી, એવી ટેકનોલોજી નથી કે એને જોઈ શકાય. પરંતુ શાસ્ત્રમાં બધું આપેલું છે. તો આપણે શાસ્ત્રોના શરણે જઈએ તો ભગવાન કહી રહ્યા છે વિમૂઢા નાનું પશ્યંતી, મૂર્ખ મનુષ્ય તો ક્યારે જાણી નહીં શકશે આ વિષય. પશ્યંતી જ્ઞાન ચક્ષુ છે, જેને જ્ઞાન ચક્ષુ ડેવલપ કર્યા છે. જ્ઞાન ચક્ષુ ક્યારે ડેવલપ થાય? શાસ્ત્રોના શરણે જઈએ, સદગુરુના શરણે જઈએ તો એ આપણને જ્ઞાન ચક્ષુ પ્રદાન કરે છે. તો આપણે આ બધી વસ્તુઓ સમજી શકાય છે. આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે. કોણ જોઈ શકે છે? આત્મ સાક્ષાત્કાર માટે જે પ્રયત્ન કરી રહ્યા છે, જાણે છે, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા છે, જે જાણવાનો પ્રયત્ન કરે હું કોણ છું, શું કામ આ શરીર મને મળ્યું છે, જે જોઈ શકે છે કે હું આ શરીર નથી, હું તો આત્મા છું. આવી રીતે જે પ્રયત્ન કરે છે તો ભગવાન કહે છે એ સ્પષ્ટ રીતે જોઈ શકે છે. પરંતુ જેના મન વિકસિત થયેલા નથી, જે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી, તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી કે આ બધું શું થઈ રહ્યું છે, કેવી રીતે આ મૃત્યુ થાય છે, નવું શરીર પ્રાપ્ત થાય છે. તે ક્યારે પણ આ જાણી શકતા નથી. 84 લાખ યોનિનું વર્ણન આપણને પદ્મ પુરાણમાં મળે છે. કેટલી લાખ યોનિઓ, કયા યોનિમાં કેટલા વર્ષો સુધી આપણને રહેવું પડે છે, કેટલા બધા મનુષ્ય જીવન છે ને, તો એની જે 4 લાખ યોનિઓ અલગ અલગ પ્રકારની છે. પદ્મ પુરાણમાં જેનો ઉલ્લેખ મળે છે. ગામાવિશ્ય ચ ભૂતાની ધારયામ્યહં ઓજસા પુષ્ણામિ ચૌષધિ સર્વા સોમો ભૂત્વા રસાત્મક. હવે ભગવાન છે, આ જે વૈજ્ઞાનિકોની વાત છે ને કે વિમૂઢા નાનું પશ્યંતી, આવા મૂર્ખ વૈજ્ઞાનિકો શું કહેતા હોય છે કે બધું પોતાની મેળે છે, બધા ગ્રહો પોતપોતાની કક્ષા પર ફરી રહ્યા છે, પૃથ્વી છે પોતાની મેળે ફરી રહી છે, કઈ મોટી વાત છે, બધું નેચરલ છે. તો આવા વૈજ્ઞાનિકોને જવાબ અહીંયા ભગવાન આપી રહ્યા છે કે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિથી જ તેઓ પોતાની કક્ષામાં રહે છે. શું કામ? બધા ગ્રહો છે, એકબીજા સાથે અથડાતા નથી, આમ ટક્કર નથી થઈ જતી બે ગ્રહોની, બધા પોતપોતાની ધરી ઉપર જ કેમ છે? તો કૃષ્ણ કહે છે કે મારા શક્તિ, હું આ શક્તિ પ્રદાન કરું છું, મારા લીધે બધા પોતપોતાની કક્ષામાં રહે છે. તો સાયન્ટિસ્ટને કહેવાનું કે સાયન્ટિસ્ટ કોઈ મોકલે છે ત્યાં, જેમ ચંદ્રયાન મોકલેલું છે ચંદ્ર ઉપર રિસર્ચ કરવા, એમ સ્પેસમાં એવો કઈ મોકલે છે પોતાનો કે ત્યાં જઈ અને પછી કોઈ ગ્રહ છે ને, આ દેખાઈ રહ્યો છે કે બે ગ્રહોની ટક્કર થવાની છે તો એને દૂર કરી આવો, ચલો પૃથ્વી હવે કેટલાક સમયથી ફરી નથી રહી તો ચાવી ભરાવી આવો કે હવે એની ગતિ છે એ વધારે કરે. આવું કઈ કરતા હોય છે વૈજ્ઞાનિકો? કરતા. કોણ કરે છે આ બધું? કૃષ્ણ કરે છે, કૃષ્ણની શક્તિ છે. ચંદ્ર થઈને હું જ સગળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. પ્રત્યેક વનસ્પતિને જે રસ મળે છે ને એ ક્યાંથી મળે છે?
તો કૃષ્ણ કહી રહ્યા છે કે સોમો ભૂત્વા રસાત્મક. એ જે ચંદ્ર છે ને, આયુર્વેદમાં આ વાતનું સમર્થન આપણને જોવા મળે છે કે બધી જ વનસ્પતિઓમાં રસ ક્યાંથી આવે છે? ચંદ્રથી આવે છે. અને એ શક્તિ કોણ પ્રદાન કરે છે? વિશ્વરૂપ દર્શનમાં પણ આપણે જોઈ ગયા હતા. ચંદ્ર, સૂર્ય ભગવાને કીધું હતું ત્યાં કે આ મારી વિભૂતિઓ છે. તો ચંદ્ર બનીને એક જ જગ્યા છે, એક જ જમીનનો ટુકડો છે. એ જ જમીનમાં આપણે વાવેલું છે મરચા, એ જ જમીનમાં આપણે કોઈ ફળ વાવેલા છે, ધારો કે કેરીનું વૃક્ષ છે, કારેલા છે. તો કારેલાની અંદર જે કડવું કડવું રસ આવે છે, જે સ્વાદ આવે છે, અને મરચાની અંદર તીખું તીખું રસ આવે છે, અને કેરીની અંદર સરસ મજાનું મીઠું રસ આવે છે. ક્યાંથી આવે છે? એક જ જગ્યા છે, એક જ જેવું પાણી આપી રહ્યા છે, એક જ જેવો સૂર્યપ્રકાશ મળે છે, ખત પણ એક જેવું છે, તો પણ રસ બધામાં અલગ અલગ છે. કોણ પ્રદાન કરે છે? કૃષ્ણ કહે છે કે મારી શક્તિ છે. મારી શક્તિથી તમને આ બધું મળી રહ્યું છે. કે મીઠી મીઠી જે ખારકો હોય છે, ખારકમાં કેટલો મધુર સ્વાદ છે. કોણ છે આટલી ઊંચાઈ ઉપર આવે છે? ખારીક જે હોય છે એના ફળ કેટલી ઊંચાઈ ઉપર આવે છે. તો ત્યાં આપણે જતા હોઈએ છીએ કે ઇન્જેક્શન ભરી આવી ત્યાં, તો થોડુંક મીઠાશ એમાં આવી જાય, મીઠું રસ એમાં મળી જાય, એવું કરતા હોઈએ છીએ. નારિયેલ છે, નાળિયેરી ક્યાં આવે છે? સમુદ્રના ખારા પાણીમાં જે નારિયેલ ઉગે છે, અને એનું જે ફળ છે એમાં આવું સરસ મજાનું મીઠું રસ, મીઠું જેનું પાણી છે એ આપણને સ્વાદ મીઠું મળે છે. કોની શક્તિ છે આ બધું? તો કૃષ્ણ કહી રહ્યા છે કે મારી શક્તિ છે, હું જ એ રસ પ્રદાન કરું છું. તો હવે રસ વિશે જણાવી દીધું કે હા, અલગ અલગ રસ આપણને પ્રદાન કરી રહ્યા છે. કેરી આપે છે, ખારીક આપે છે, નારિયેલ આપે છે. આપણે પણ બધા રસનું સેવન કરતા હોઈએ છીએ. તો પચાવીએ છીએ એ તો આપણી પોતાની શક્તિ છે ને, ભલે ને આપણને મળી રહ્યું છે એ કૃષ્ણની શક્તિ છે, પરંતુ પચાવીએ તો આપણી પોતાની શક્તિથી. કૃષ્ણ કહે છે કે ના ના, કઈ ખાઈ રહ્યા છો ને એ પચાવવા માટે પણ તમે મારા ઉપર ડિપેન્ડન્ટ છો. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિતમ. કે હું જ જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ વૈશ્વાનર રૂપમાં કૃષ્ણ આપણા બધામાં વિરાજમાન છે. અને શું કરી રહ્યા છે? તો શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. આયુર્વેદમાં આપણને 6 પ્રકારના અન્ન મળે છે. અહીંયા કૃષ્ણ 4 પ્રકારના કહી રહ્યા છે. 4 પ્રકારના કયા? એક જે ચાવીને ખાઈએ આપણે, એક ઘડી લેવાના, એક ચૂસીને ખાવાના હોય, અને એક પી જવાનું હોય. તો આવી રીતે 4 પ્રકારના અન્ન છે. તો કૃષ્ણ કહે છે કે જે તમે ખાઈ રહ્યા છો ને, અડધી રાત્રે આપણે ચર્ચા કરી હતી, જે રથની વાત કરી રહ્યા હતા કઠોપનિષદમાં, કે જે શરીર રૂપી રથ છે, જેમાં આપણે જોયું હતું કે ઇન્દ્રિય બધા ઘોડાઓ હતા અને મન લગામ અને ચાલક હતું એ બુદ્ધિ. તો અડધી રાત્રે મન થાય છે આપણને તીખું તમતું મંચુરિયન ખાઈએ, પિઝા ખાઈએ, તો આવું બધું ખાવાનું મન કરે ને આપણે કરતા હોઈએ છીએ. શું કામ? કારણ કે બુદ્ધિના પણ 2 પ્રકાર જોયા હતા. બુદ્ધિના 2 પ્રકાર હતા, આધ્યાત્મિક, ભૌતિક. બુદ્ધિ જો આપણી ભૌતિક છે તો આવી ઈચ્છાઓ કર્યા કરે છે, ઇન્દ્રિયો આપણા કંટ્રોલમાં નથી ને, તો આપણે સતત ઇન્દ્રિય તૃપ્તિમાં લાગેલા છે. તો અડધી રાત્રે આપણે ખાઈને આવીએ પિઝા, મંચુરિયન, કોણ પચાવે છે? કૃષ્ણ વૈશ્વાનર રૂપમાં વિરાજમાન છે અને આપણું બધું ભોજન પચાવી રહ્યા છે. આ એક શક્તિ જો કૃષ્ણ બંધ કરી દે તો આપણે બધા ડોક્ટર ફરતા થઈ જઈએ, પરંતુ કોઈ આપણને બતાવી શકશે નહીં કે તમને જે તકલીફ છે આનું જડ છે એ આ છે કે તમારું પાચન ખરાબ થઈ ગયું છે. કારણ કે આયુર્વેદમાં હજી આપણને જોવા મળે, કોઈ એવા નાડી વૈદ્ય હોય તો એ આપણને બતાવી શકે કે આ, અને આયુર્વેદ માને છે કે બધી જ બીમારીઓનો જડ પાચન શક્તિથી જોડાયેલો છે. પરંતુ એલોપેથીમાં જઈએ, બીજી કોઈ પેથીમાં જઈએ તો આ વાતને પકડી શકાતો નથી. તો કૃષ્ણ કેટલા કૃપાલુ છે કે કૃષ્ણ છે બધું જ આપણા માટે જે કંઈ પણ જરૂરી છે બધું જ આપણને આપે છે. આગળ પણ જણાવી રહ્યા છે, સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, કે હું દરેક જીવના હૃદયમાં રહેલો છું. બધાના હૃદયમાં કૃષ્ણ વિરાજમાન છે. મત્ત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ ચ. હૃદયમાં છે ને શું આપી રહ્યા છે આપણને બધાને? તો કહે છે કે સ્મૃતિ હું આપું છું તમને. તમે જે કંઈ પણ જુઓ છો, તમને યાદ રહે છે ને, જે સ્મૃતિ એ હું તમને આપું છું. તમને એમ થાય ને કે મારાથી તો કેટલા બધા શ્લોકો કંઠસ્થ થઈ જાય છે, તો આ સ્મૃતિ મારા લીધે છે, આ મારી શક્તિ છે. પછી જ્ઞાન આપું છું હું. તમને એમ થાય કે એક વખત વાંચી લો, બસ એક વખત એક પેજ વાંચ્યું, યાદ રહી જાય છે મને, કંઠસ્થ. આ જ્ઞાન જે છે તમને જે આવી રહ્યો છે, કોણ આપે છે? કૃષ્ણની શક્તિ છે. પછી અપોહનમ ચ. અપોહનમ શું છે? વિસ્મૃતિ. વિસ્મૃતિ પણ કૃષ્ણ આપી રહ્યા છે, કારણ કે કૃષ્ણની કૃપા છે આપણા ઉપર. હવે જોવા જઈએ તો વિસ્મૃતિ એટલે તો કોઈ સારી વાત નથી ને. વિસ્મૃતિ થઈ જાય આપણને,
કોઈ પાસેથી પૈસા લેવાના બાકી હતા, 50,000 લેવાના બાકી હતા, વિસ્મૃતિ આવી ગઈ, અપોહનમ. સારું કહેવાય ને? કેવી રીતે કૃષ્ણની કૃપા કહેવાય વિસ્મૃતિની? હરે કૃષ્ણ. કૃષ્ણ વિસ્મૃતિ આપી રહ્યા છે, વિસ્મૃતિ વિશે શું કામ વાત કરી રહ્યા છે અહીંયા? આપણા માટે કેવી રીતે સારું છે આ વિસ્મૃતિ? હરે કૃષ્ણ. કોઈને નથી ખ્યાલ? બેનાજી તમે બોલશો? જય શ્રીજી, નયનાજી. વિસ્મૃતિ રાખે તો જ માણસ છે એ જે તે જગ્યાએ જીવી શકે છે, નહીતર તો એને યાદ રહે તો પછી તો બહુ ઘણા બધા પ્રોબ્લેમ થઈ જાય. યસ માતાજી, એક્ઝેક્ટલી, થેન્ક યુ. તો વિસ્મૃતિ કૃષ્ણ આપે છે ને કૃષ્ણની કૃપા છે. કારણ કે જો આપણે અહીંયા ભૌતિક જગતમાં છીએ તો આપણે જેની સાથે અત્યંત ગાઢ માનસિક રીતે આપણે સંબંધમાં જેની સાથે ખૂબ અત્યંત ગાઢ રીતે સંકળાયેલા છીએ, આવી કોઈ પ્રિય વ્યક્તિનો મૃત્યુ થઈ જાય તો વિચાર કરો કે આપણું જીવન કેવું થઈ જાય છે, આપણું જીવન જીવવું દુષ્કર થઈ જાય છે. એની સ્મૃતિમાં ને સ્મૃતિમાં તો આપણે પોતાને કઈ કરી લઈએ એવી આપણી સિચ્યુએશન થઈ જાય જો વિસ્મૃતિ કૃષ્ણ આપણને આપે નહીં. આપણને તો કઈ સારું લાગતું નથી એ સમય, પરંતુ ધીરે ધીરે આ કૃષ્ણની કૃપા છે કે જેના દ્વારા ધીરે ધીરે આપણે ભૂલી જતા હોઈએ છીએ અને ફરીથી બેક ટુ આપણી નોર્મલ જે લાઈફ હતી એમાં આવી જતા હોઈએ છીએ. તો કૃષ્ણ અત્યંત કૃપાળુ છે, આપણને વિસ્મૃતિ પણ આપી રહ્યા છે. વેદેશ્ચ સર્વેર અહમેવ વેદ્યો વેદાંત કૃત્વેદ વિદેવ ચાહમ. બધા વેદો ભણીને જાણવા યોગ્ય કોણ છે? તો કૃષ્ણ કહે છે કે સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. તો વેદોનો સાર આપણને ખબર પડી જાય છે કે વેદોનો સાર કૃષ્ણને જાણવું એ જ વેદોનો સાર છે. તો ફરીથી કોઈ વેદો ભણવાની આવશ્યકતા રહેતી નથી. નિસંદેહ હું જ વેદાંતનું સંકલન કરતા છું. વેદો ક્યાંથી આવી રહ્યા છે? કૃષ્ણથી આવી રહ્યા છે. બ્રહ્માજીના હૃદયમાં આપણે વાત કરી હતી શ્રીમદ ભાગવતમ, સ્કંદ પહેલો, શ્લોક પણ પહેલો, અધ્યાય પહેલો કે તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુહ્યંતિ સૂરયે. બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન કોણ આપે છે? કૃષ્ણ જ જ્ઞાન આપે છે. અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. કૃષ્ણ આપી રહ્યા છે જ્ઞાન. તો જ્ઞાતા પણ પોતે છે અને જ્ઞેય પણ કૃષ્ણ છે. ચારો વેદો જો ભણી લઈએ અને જો ખબર ના પડે, ઘણા લોકો છે ને ચતુર્વેદી 4 વેદોના જ્ઞાતા, ત્રિવેદી 3 વેદોના જ્ઞાતા એવા સરનેમ લગાવે છે. આપણે જો પૂછીએ, ઘણા લોકોને કંઠસ્થ પણ હોય છે ઘણા વેદોના શ્લોકો, પણ આપણે જો પૂછીએ કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કોણ છે, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ કોણ છે, તો શું કહીએ? એક તો કોઈ નિરાકાર છે, આવું આપણને કહી દે. તો પછી બધું વેદો ભણીને શું કર્યું? તો પ્રભુપાદજી કહે છે કે ટાઈમને વેસ્ટ કર્યું છે, ધ્યાન ચૂકશો નહીં. એટલા માટે અર્જુનજીના જ જીવનના ઉદાહરણ છે. અર્જુનજીનો ગોલ ફિક્સ હતો, ધ્યાન છે એ કેવું હતું, એમનું કોન્સન્ટ્રેશન કેવું હતું? તો એમને બસ પક્ષીની આંખ જ દેખાય છે. તો એ ધ્યાનને આપણે અચીવ કરી શકાય નહીં, ધ્યાનને ચૂકીએ નહીં. તો આપણું પણ ધ્યેય છે એ ફિક્સ હોવું જોઈએ. જે ગોલ છે ને એ ફિક્સ હોવું જોઈએ માઇન્ડમાં. કયું ગોલ છે? બસ કૃષ્ણનું ધામ છે, કૃષ્ણની સેવા છે, એ જ મારું ધ્યેય છે. તો આપણે પણ એને પ્રાપ્ત કરી શકાય છે. આગળ જણાવી રહ્યા છે ને કૃષ્ણ કે જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જાણનાર છે. માટે હે ભરત પુત્રો, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. જે જાણે છે કે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? કૃષ્ણ છે. તો ફાયદો શું છે? તો કૃષ્ણ કહે છે કે એને ફાયદો આ છે. પછી એ સર્વવિધ ભજતી મામ, કે મને કૃષ્ણ કહી રહ્યા છે કે મને તે મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. કૃષ્ણની ભક્તિની પ્રાપ્તિ થાય છે જો કોઈ જાણી લે છે કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. અને આપણે જોઈ ગયા હતા કે કૃષ્ણના ધામમાં જવા માટે માત્ર એક અને એક જ રસ્તો છે, અનન્ય ભક્તિ. તો એ જ ભક્તિની પ્રાપ્તિ થઈ જાય છે. તો કેવી રીતે આપણે કરી શકીશું, કૃષ્ણને જાણી શકીશું? તો આપણી પાસે જે આચાર્યોએ આપેલું છે એ જો આપણે ફોલો કરીએ, નામ જપ જે આ યુગનો ધર્મ છે એ જો આપણે કરીશું, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે.
વૈદિક સાધના ભક્તિ 12મા અધ્યાયમાં જોઈ ગયા હતા. અનન્ય ભક્તિ ન થાય તો આપણને કૃષ્ણે જણાવ્યું હતું કે ગુરુના શરણે જાઓ, ગુરુ જે નિયમો આપે છે એનું પાલન કરો. 16 માળાનું જપ પ્રભુપાદજીએ કીધેલું છે, 4 નિયમોનું પાલન. તો હું તમને ગોલોક વૃંદાવન ધામમાં લઈ જઈશ. જો ફ્રન્ટ ગેટ, જો ગોલોક વૃંદાવન ધામનું ફ્રન્ટ ગેટ છે ને ત્યાં જો તમને એન્ટ્રી નહીં મળે ને તો પ્રભુપાદજી કહે છે કે મારી પાસે બેક ગેટની ચાવી છે, મને રસ્તો ખબર છે બેક ગેટનો, હું પાછળના રસ્તેથી પણ તમને ભગવાનના ધામમાં પ્રવેશ કરાવી દઈશ. તો આપણે પણ જે આપણને આચાર્યો આપે છે એ કરવો જોઈએ. શાસ્ત્ર પર ક્યારે પણ શંકા કરવી જોઈએ નહીં, ભગવાન પર ક્યારે પણ શંકા કરવી જોઈએ નહીં. આમ તો 4થા અધ્યાયમાં ભગવાને કીધું હતું શાસ્ત્ર પર જે શંકા કરે છે એને આ લોકમાં પણ કોઈ સુખ પ્રાપ્ત થતો નથી, પરલોકમાં પણ નહીં. તો ભગવાન કૃષ્ણ ઉપર આપણને કાંઈ પણ જાણવું હોય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વિશે, કૃષ્ણ વિશે, તો જવું ક્યાં જોઈએ? આપણે જતા હોઈએ છીએ સોશિયલ મીડિયાના શરણે, તો આપણે જવું જોઈએ શાસ્ત્રોના શરણે. અને પ્રભુપાદજી આપણને કહે છે ને if one studies the Vedas without finding the goal of the Vedas, વેદાસનું જે ગોલ છે કયું છે? કૃષ્ણને જાણવું. તો he simply wastes his valuable life. જો વેદોનો સાર કૃષ્ણને જાણી શક્યા નથી તો પછી વેદો વાંચીને જે તમે કર્યું ને તો તમે વેસ્ટ ઓફ ટાઈમ કર્યું છે. એટલા માટે કહે છે કે હે નિષ્પાપ અનઘ, અહીંયા પણ અનઘ કહીને બોલાવી રહ્યા છે. આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે. આ જે જ્ઞાન આપ્યું છે ને કેવું છે? તો ગુહ્યતમ જ્ઞાન. હવે જે કૃષ્ણ આપી રહ્યા છે એ ગુહ્યતમ જ્ઞાન ભગવદ ગીતા દ્વારા અર્જુનજીને આપી રહ્યા છે અને અર્જુનજીના થ્રુ આપણને બધાને પણ આ જ્ઞાન મળી રહ્યું છે અને તે મેં હવે પ્રકટ કર્યો છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે બુદ્ધિમાન થઈ જશે. અહીંયા પણ કહે છે એતદ બુદ્ધવા બુદ્ધિમાન સ્યાત. અને 10મા અધ્યાયમાં પણ ભગવાને આપણે ચતુશ્લોકી ગીતાની શરૂઆત કરી હતી ત્યારે પણ કીધું હતું અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. કે બુધા બુદ્ધિમાન કોણે કીધું હતું? કે જે જાણે છે કે જે કંઈ પણ અસ્તિત્વમાં છે દિવ્ય અથવા ભૌતિક જગતમાં એ મારા કારણે છે અને આવું જાણીને મને ભજન્તે મામ, મને ભજે છે, મારી ભક્તિ કરે છે તો એ બુદ્ધિમાન છે. અને અહીંયા પણ કહી રહ્યા છે કૃષ્ણ કે જે આ જ્ઞાનને સમજી જાય છે ને, જે ગુહ્યતમ જ્ઞાન છે જે આપી રહ્યો છું આ અધ્યાયમાં, તો એ બુદ્ધિમાન થઈ જશે અને તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. કયા પ્રયાસો છે? ભગવાનના ધામમાં પ્રવેશ મેળવવાના જે પ્રયાસો છે એ પૂર્ણ થઈ જશે. તો આપણી પાસે પણ આ બે જ વસ્તુઓ છે જે ભગવદ ધામમાં આપણને લઈ જઈ શકે. તો આપણી પાસે પણ જરૂરથી હોવી જોઈએ આ બે વસ્તુ. એક તો ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ ની એક આપણી પોતાની કોપી, હાર્ડ કોપી, અને એક માળ. તો જરૂરથી આપણે ઘણો બધો ખર્ચ આમ કરતા હોઈએ છીએ તો આપણને જે કંઈ પણ અહીંયા ભૌતિક જગતમાં લઈ લઈએ આપણે એ વસ્તુ અહીંયા ને અહીંયા જ રહેવાની છે, પરંતુ આપણી સાથે કેરી ફોરવર્ડ કઈ થવાની છે? આજે ભગવદ ગીતાનું જ્ઞાન છે, જે માળા જપ આપણે કરીશું. તો જરૂરથી તમે તમારી પાસે ન હોય તો મંગાવી દેજો. પ્રભુપાદજી આપણને કહે છે chant and be happy. તો આની સાથે આપણો આજે 15મો અધ્યાય પૂર્ણ પુરુષોત્તમ યોગ નામનો અધ્યાય, ખૂબ જ સુંદર અધ્યાય, ભગવાનના ધામનું વર્ણન આપણને જોવા મળે છે, પૂર્ણ થાય છે. તમે બધા તમારી હાજરી અહીંયા નિયમિત પૂરીને મને મારી વાણીને પવિત્ર કરવાનો જે અવસર આપી રહ્યા છો તો હું તમારી ખૂબ ખૂબ આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.